ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સ આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠાદાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 6 અધ્યાય 6. સ્ટાર્ટ વિથ મંગળાચરણ. મંગળતાની કામના કરીએ. સ્ક્રીન ઉપર તમને શ્રી શ્રી રાધા ગોવિંદ દેખાઈ રહ્યા છે, જે ઇસ્કોન બેંગલુરુ કુલાઈમાં બિરાજમાન છે. અને આપણે બધા અલગ અલગ જગ્યાએથી છીએ, અલગ અલગ સિટી, સ્ટેટ્સ, ઇવન અલગ અલગ કન્ટ્રીઝમાંથી છીએ, પણ આપણને બધાને એક તાંતણે જેમણે બાંધીને રાખ્યા છે એ આ સરસ મજાના શ્રી શ્રી રાધા ગોવિંદના વિગ્રહ છે. તો એમને વંદન કરી અને સ્ટાર્ટ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહદેવ કી જય, ગૌર નિતાઈ કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહિ શ્રીયુતપદકમલમ વૈષ્ણવાશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું. અધ્યાય 6 સાથે આપણે એક મહત્વપૂર્ણ પડાવ પૂરો કરવા જઈ રહ્યા છીએ. કયો મહત્વપૂર્ણ પડાવ છે એ? કર્મયોગ પૂરો થાય. યસ, કર્મયોગ. એના 6 અધ્યાય પૂરા થશે. ટોટલ 18 અધ્યાય જે છે ભગવદ્ ગીતાના, એને આપણે 3 પાર્ટમાં ડિવાઈડ કર્યા છે. પહેલા 6 અધ્યાય જે છે એ કર્મયોગના છે. વચ્ચેના 6 અધ્યાય એ છે પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવા. અને છેલ્લા 6 અધ્યાય જે છે એ છે જ્ઞાન આધારિત. તો આજે અધ્યાય 6 સાથે આપણે 1/3 જે આપણો પોર્શન જે છે એ પૂરો કરીશું. અને ખૂબ આનંદની વાત છે કે હજી સુધી તમે જોડાયેલા છો. યસ, વેન વી સ્ટાર્ટ, આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે ઘણા બધા લોકોએ, પણ જેમ જેમ યાત્રા આગળ વધતી જાય એમ સંખ્યા ઘટતી જાય. પણ જે લોકો મને આજે પણ 6ઠા દિવસે, એમાં પણ વીકેન્ડનો ટાઈમ આવી ગયો, વીકેન્ડમાં આપણી લગભગ ઇવનિંગ્સ બધાની બિઝી હોય, ફેમિલી ગેટ ટુગેધર હોય, અને અલગ અલગ પાર્ટીઝ ને જાત જાતના બધા મેળાવડાને થતા હોય. અત્યારે તો નવા વર્ષના બધા સ્નેહ મિલન પણ હજી ચાલી રહ્યા છે. એ બધાની વચ્ચેથી રેગ્યુલર 6 દિવસ સમય કાઢવો, અને હજી પણ આવનારા 12 દિવસ એટલે કન્ટિન્યુઅસ 18 દિવસ સમય કાઢવો, ઇટ ઇઝ વેરી ચેલેન્જિંગ. તો તમારા બધાના ઉત્સાહ, દ્રઢ નિશ્ચય અને ધૈર્યને હું વંદન કરું છું. જે લોકો મને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે વિથ વિડીયો ઓન: શરદ વ્યાસજી, શ્વેતાજી, મોહનસિંહ બારિયાજી, નેહા ખારવાજી, ઉષાબેન, વેલુભા વાઘેલા, દીપક ત્રિવેદીજી, દર્શિતાજી, સુલોચના શુક્લાજી, અમરીશનાથ કૃષ્ણદાસ પ્રભુ, પ્રવીણભાઈ, કલ્પેશ પરમારજી, મહિપાલસિંહ સોલંકી, નિરલ પટેલજી, વેલુભા વાઘેલાજી, મોહનસિંહ બારિયાજી, જયેશ ઉપાધ્યાયજી, વિજયા ઝાલાજી, પારુલ નાયકજી અને સુલક્ષાબેન પટેલજી. એ સિવાય પણ બીજી સ્ક્રીન પર પણ હજી છે ઘણા લોકો. યસ, ભૂમિકાજી, રશ્મિ વેદજી, પાર્થિવ પારેખજી, અસ્મિતા રામાનુજજી, વિવાન ગરાડાજી, કલ્યાણી જાદવજી, અમરીશ પટેલજી, શશી ઉદ્દેશીજી, અને એ સિવાય પણ જે લોકો જોડાયેલા છે, નિયતિ સોનીજી, બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. 6ઠા અધ્યાયમાં, 6ઠ્ઠો અધ્યાય જે છે એને નામ આપ્યું છે, શું નામ આપ્યું છે 6ઠ્ઠા અધ્યાયને? યસ, ધ્યાન યોગ. ધ્યાન યોગ. ધ્યાન એક શબ્દ છે, બહુ નોર્મલ રૂટીનમાં આપણે ઉપયોગ કરી છે આપણી બોલચાલની ભાષામાં. ધ્યાન એટલે શું? ધ્યાન કોને કહેવાય? કોણ જવાબ આપશે? ધ્યાન શબ્દને મનને એકાગ્ર કરવું. મનને એકાગ્ર કરવું. ઓકે, બીજું કોઈ? ધ્યાન એટલે શું?
કોઈ પણ જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરવું. કોઈ પણ ભગવાનથી મિલાપ ધ્યાનને કરવાનું એક સાધન છે યોગ. મને કેન્દ્રિત જાય. કરવું. ઓકે, બધી એક આવ્યું. ઇન્દ્રિયોને હમ હેલો બધી હાજી. ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરીને ગમે તે એક કંટ્રોલ કરવી એ ધ્યાન કહેવાય છે. ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવી એને ધ્યાન કહેવાય. ઓકે, યસ. બીજા કોઈ? ત્યારે આપણે કોઈ પણ એક વસ્તુ કરતા હોય ને એમાં જ ધ્યાન કેન્દ્રિત કરવું એટલે એને પણ ધ્યાન કહી શકાય. જે કામ કરતા હોઈએ એમાં જ કોઈ પણ એક વસ્તુમાં ધ્યાનને કેન્દ્રિત કરવું. ઓકે, તો અલગ અલગ વ્યાખ્યા આવી. એક આવ્યું કેન્દ્રિત કરવું એટલે ફોકસ કરવું, એક ઇન્દ્રિયને કંટ્રોલમાં કરવી. યસ. હજી બીજું કોઈ? ધ્યાન એટલે શું? રોજ બરોજમાં આપણે ધ્યાન શબ્દ વાપરશું. યસ, આપણે બહાર નીકળતા હોય કાળજી રાખવા માટે ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ કાર્યમાં ચિત્ત પોરવવું. કોઈ પણ કાર્યમાં ચિત્ત કરવું. ઓકે, યોગા. યોગા. ઓકે, આપણે ગાડી ચલાવતા હોય તો મમ્મી કે ને પાછળ બેઠા બેઠા ધ્યાનથી ચલાવજો હો. એટલે કાળજી રાખવાની. કાળજી રાખો, ટેક કેર. ટેક કેર. હા, એવું પણ કે ને, ધ્યાન રાખજો. આપણે છૂટા પડી બહાર જતા હોય તો એમ કે ધ્યાન રાખજો, ટેક કેર. તો ધ્યાન અલગ અલગ વ્યાખ્યા છે, અલગ અલગ એનો અર્થ છે, જે રોજબરોજમાં આપણે જોતા હોઈએ છીએ. અહીં વાત થઈ રહી છે ધ્યાન યોગની. યોગ એટલે આપણે જોઈ ચુક્યા છીએ કે યોગ એટલે જોડાવો. તો ધ્યાન યોગ એટલે શેની સાથે જોડાવો? જોઈએ આપણે શું કે છે ભગવાન. અધ્યાય 6 નો જે સારાંશ છે એનું એક ઓવરવ્યુ છે. અષ્ટાંગ યોગની વાત થઈ છે અહીંયા. અષ્ટાંગ યોગમાં આગળ વધવું, અષ્ટાંગ યોગના વિવિધ તબક્કા વિશે ડિટેલમાં વર્ણન છે. મનને કાબુમાં રાખવાની આવશ્યકતા, અસફળ ગોતિક યોગીનું ગંતવ્ય અને ભક્તિ યોગી એ સર્વોચ્ચ યોગી. તો આવી રીતે અલગ અલગ રીતે આપણે ધ્યાન યોગ જે છે એને સમજવાનો પ્રયત્ન કરીશું આજે. યોગનો સાચો અર્થ શું છે? ધ્યાનની વાત કરીએ આપણે, હવે યોગની વાત કરીએ. આજકાલ યોગ જે છે એક પોપ્યુલર કલ્ચરમાં યોગ એટલે જેમ તમારામાંથી કોઈ કહ્યું કે યોગા આપણે 2-4 હાથ આમ આગળ પાછળ કરી અને બધા જાત જાતના પગ ઊંચો કરીને આમ નીચેથી માથું કાઢીને બધા અલગ અલગ જે આસન કરીએ એને આપણે યોગ તરીકે માનીએ છીએ. વેસ્ટર્ન કલ્ચરમાં ઘણા બધા યોગના અલગ અલગ વર્ઝન અવેલેબલ છે. સ્ક્રીન ઉપર તમને દેખાય છે. આને કહેવાય છે બિયર યોગા. બિયર યોગા, બિયર યોગા એટલે તમારે જે કાંઈ ફિઝિકલ એક્સરસાઇઝ હોય એ બધી કરતા જવાની અને સાથે સાથે બિયરનો એક એક સિપ મારતા જવાનું. બિયર યોગા તો આ પોપ્યુલર છે. તમે ખાલી ગૂગલમાં સર્ચ કરજો બિયર યોગા એટલે તમને દેખાશે, એની ડિટેલ મળી જશે. કરવા ન લાગતા કોઈ પાછા, ગુજરાતમાં તો હજી પ્રતિબંધ છે. યસ. તો એક થયું બિયર યોગા. પછી આવે છે ગોટ યોગા. ચિત્રમાં તમને દેખાય છે. આમાં કોણ યોગા કર્યું છે ખબર નથી પડતી. પેલા બેન છે એ યોગા કરે છે, એની ઉપર બકરી છે એ યોગ કરે છે, એને જોતા જોતા આપણે યોગ કરવાનું ખબર નહીં. પણ આવું ઘણું બધું ગતકડા ચાલતા હોય છે. ગોટ યોગા. પછી યોગા ફોર ઓફિસ, ચેર યોગા. આ બહુ પોપ્યુલર છે આજકાલ. કેમ કે ઓફિસમાં આપણે તમે જુઓ ને તો ડેસ્ક જોબ હોય બધાની, તો સતત પેલું કહેવાય ને બેઠાડું જીવન હોય, બહુ હાથ પગની કઈ કસરત કરવાની આવે નહીં. એના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ જતા હોય છે. સર્વાઇકલ ને સ્પોન્ડેલાઇટિસ ને બેક ને નેક ને એના બધા પ્રોબ્લેમ થતા હોય. એટલે થોડી થોડી વાર છે ને ઓફિસમાં ચેર ઉપર, જો તમે અહીં જુઓ બધા ચેર ઉપર જ બેઠા છે, પણ ચેર ઉપર બેઠા બેઠા બે ત્રણ હાથ આડાવડા કરવાના અને પગ, એટલે ચેર યોગા કે છે આને, અથવા ઓફિસ યોગા કે છે. એ પણ બહુ પોપ્યુલર છે. જાત જાતના અલગ અલગ યોગાના વર્ઝન આવે છે. યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, યોગા ફોર પ્રેગ્નન્સી, ચેર ડાન્સિંગ એન્ડ ચેર યોગા, અને ઘણા બધા વર્ઝન એના અલગ અલગ છે. ટેનિસ યોગા, યોગા સિક્રેટ ફોર બિઝનેસ સક્સેસ, ડેસ્કટોપ યોગા, બેક કેર યોગા. સૌથી વધારે પોપ્યુલર કંઈ હોય તો યોગા ફોર વેલનેસ અને યોગા ફોર વેઇટ લોસ. મહાનગરોમાં તમે જાઓ તો વેઇટ લોસનો બહુ અત્યારે ક્રેઝ છે. જનરલી થોડુંક જીવન આપણું બેઠાડું થઈ ગયું છે, એના કારણે વેઇટ બધાને વજન છે વધી જ જતું હોય બેઠાડા જીવનના કારણે. એટલે યોગા કરે પણ એનો મેઇન પર્પઝ શું તો કે વેઇટ લોસ કરવો છે અમારે. અને એના ક્લાસીસ બધા ચાલતા હોય વેઇટ લોસ યોગાના. સ્પેશિયલી માતાજીસમાં બહુ પોપ્યુલર. લેડીઝ બેચ હોય તો ફૂલ જ જતી હોય. સર્વે આવ્યો હતો કે
યોગા ક્લાસીસમાં જનારા લોકોમાં 80% લોકો જે એ ફિમેલ હોય છે મતલબ. તો આ પણ યોગા છે. તો આપણે કયા યોગની વાત કરવાની છે? બેઝિકલી યોગ એટલે શું? તો શાસ્ત્રો આધારિત એનું વર્ણન છે. અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગ એટલે મહર્ષિ પતંજલિ દ્વારા રચિત યોગ સૂત્ર છે. મહર્ષિ પતંજલિ એટલે ભારતીય જે તત્વદર્શન જે છે એના એક બહુ જ મોટા ઋષિ થઈ ગયા અને યોગ સૂત્રના પ્રણેતા છે. એમણે યોગ સૂત્ર લખ્યું અને એની અંદર આનું પતંજલિ યોગ સૂત્ર જે કહેવાય છે એમાં પતંજલિ ઋષિએ બહુ ડિટેલમાં એનું વર્ણન કર્યું. તો અષ્ટાંગ યોગ એટલે શું? અષ્ટાંગ યોગ એટલે અષ્ટ અંગ. યોગના 8 અંગ છે. કયા કયા 8 અંગ છે એના વિશે જોઈએ આપણે. પણ આ ધ્યાન યોગની શરૂઆત ક્યાંથી થાય છે? તો ઓબ્વિયસલી દરેક ચેપ્ટરમાં આપણે જોઈએ કે શરૂઆત થાય ત્યારે અર્જુનજીનો પ્રશ્ન હોય અને પછી ભગવાન એમને જવાબ આપે. 6થા અધ્યાયમાં પહેલો શ્લોક ભગવાન બોલે છે. શું કહે છે ભગવાન? શ્રી ભગવાન ઉવાચ અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોતિ યહ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિર ન ચાક્રિય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે તથા તે જ સાચો યોગી પણ છે. અને એ નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. સંન્યાસીની વ્યાખ્યા આપી છે. ઇનફેક્ટ આની પહેલા પણ બહુ ડિટેલમાં બીજા અધ્યાયમાં વાત થઈ અને પછી જ્યારે કર્મની વાત આવી ત્યારે પણ ક્લેરિટી આપી. ઇનફેક્ટ 5મા અધ્યાયમાં અર્જુનજીએ ફરીથી પૂછ્યું કે શું શ્રેષ્ઠ છે, સંન્યાસ લેવો અથવા તો ભક્તિમય રીતે કર્મ કરવું? તો એમાં પણ ભગવાન કહે છે કે આમ તો મોક્ષની ઈચ્છાથી જે વ્યક્તિ આગળ વધી રહ્યો છે એના માટે બે ઉત્તમ છે, પણ જો એ બે પૈકી એકની વાત થતી હોય તો કર્મયોગ અને ભક્તિ કૃષ્ણ ભાવનાયુક્ત કરવામાં આવેલું કર્મ છે શ્રેષ્ઠ છે. હવે અહીં ભગવાન 6.1માં ફરીથી પહેલા એક વખત ડિફાઇન કરે છે કે હકીકતમાં સંન્યાસી કોણ છે અને સાચો યોગી કોણ છે. તો કે જે પોતાના કર્મોના ફળ પ્રત્યે અનાસક્ત છે. એનું શું રિઝલ્ટ આવશે એનાથી એને કોઈ ફરક પડતો નથી અને પોતાના કર્તવ્ય અનુસાર જે કર્મ કરે છે. ધર્મની વ્યાખ્યા આપણે કરી હતી તો ધર્મની વ્યાખ્યામાં પણ આપણે જોયું હતું કે આપણને સોંપવામાં આવેલું નિયત કર્તવ્ય કરવું એને ધર્મ કહે છે. એટલે કર્મ એ જ ધર્મ, મતલબ કે જે તમારું કર્મ છે, ડિફાઇન કર્મ, એ તમે કરો છો તો તમે ધર્મનું પાલન કરી રહ્યા છો. અહીં ભગવાન ફરીથી એના ઉપર વેઇટેજ મૂકે છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે, તે જ સાચો યોગી છે. આપણી અત્યારે કર્મની આપણી જે વ્યાખ્યા છે એ જ આપણી ખોટી છે. સફળતાની અને નિષ્ફળતાની જે વ્યાખ્યાઓ છે આપણે ચર્ચા કરી હતી કે ઘણા બધા લોકો છે નાની ઉંમરમાં ડિપ્રેશનનો ભોગ બને છે, નાની ઉંમરમાં કાર્ડિયાક એરેસ્ટ આવે, હાર્ટ એટેક આવે, આ બધું કોમન થઈ ગયું છે. એનું કારણ શું છે? તો લોકો એવું માને છે કે લોકો નિષ્ફળ ગયા, એમને સફળતા નથી મળી રહી. સફળતા નિષ્ફળતાની આપણી વ્યાખ્યાઓ ખોટી છે. સફળતા કર્મ શું છે? તો કર્મ રિઝલ્ટ શું આવશે એની દરકાર કર્યા વિના તમારું નિયત કર્તવ્ય કર્મ કરવું, એ ધીસ ઇઝ કર્મ. અને એ જ સંન્યાસીના લક્ષણ છે, એ જ સાચા યોગીના લક્ષણ. અને એ નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી, કે જે પોતાનું નિયત કર્તવ્ય કરતો જ નથી, એ સંન્યાસી નથી. 6.1માં ભગવાને કહ્યું. આગળ 6.5માં વાત કરે છે કે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા બધા આના સેલ્ફ હેલ્પ બુક આજકાલ આના વિશે લખાય છે. ઘણા બધા મોટિવેશનલ સ્પીકર આના ઉપર લેક્ચર્સ આપે છે. અને અત્યારનો જે સમય છે એ ફિઝિકલ હેલ્થ કરતા મેન્ટલ હેલ્થ માટે વધારે ચેલેન્જિંગ છે. ફિઝિકલ હેલ્થની તો જાત જાતની બધી દવાઓ જે છે એ અવેલેબલ છે, એની વેક્સિન અવેલેબલ છે, પણ જે ઇસ્યુ જે છે અત્યારે સૌથી વધારે ચેલેન્જિંગ છે મેન્ટલ હેલ્થ. લોકો માનસિક રીતે પડી ભાંગ્યા છે. ઇનફેક્ટ કોવિડ પછી સૌથી વધારે જે ચેલેન્જિંગ જે કામ છે આ જ ફિલ્ડ છે. મેન્ટલ હેલ્થ બધાની બહુ વીક થઈ ગઈ અને મેન્ટલ હેલ્થ સારી ન હોવાને કારણે સમાજમાં જે કંઈ પણ, ચાહે સ્ટ્રેસ હોય કે સુસાઇડના એટેમ્પ્ટ હોય કે રિલેશનશિપમાં પ્રોબ્લેમ હોય, વધતા જતા ડિવોર્સીસ હોય,
વધતો જતો ક્રાઇમ રેટ હોય, આ બધાનું કારણ એ છે કે મનુષ્યનું માનસિક સંતુલન બગડી ગયું છે. અને મન જે છે એ ભગવાન અહીં કહે છે રીપુ અને આત્મન બંધુરાત્મ એવ રીપુ રાત્મન. બંધુ એટલે કે મિત્ર અને રીપુ એટલે કે દુશ્મન. મનુષ્ય પોતાના મનને એનો કંટ્રોલ કરવો જોઈએ. મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન એ બદ્ધ જીવ એટલે આપણે બધા બંધાયેલા જીવ છીએ. આપણે બધા જે આત્મા છે એ બધા બદ્ધ જીવ છે. એનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. જો મન તમને પોતાની મરજી અનુસાર ચલાવે તો તમારો એ કંટ્રોલર થઈ ગયો, એટલે તમારો દુશ્મન થઈ ગયો. અને જો તમે જેમ કહો એમ મન ચાલે તો મન તમારો મિત્ર છે. બહુ ડિટેલ ટોપિક છે. આના ઉપર તો આપણે 2 બેચની વચ્ચેના સમયમાં માઇન્ડ કંટ્રોલ ટેકનિક્સના ક્લાસીસ લેતા હોઈએ છીએ, 10 દિવસના 15 દિવસના સ્પેશિયલ ક્લાસીસ, કે મનને કઈ રીતે કાબુમાં રાખવું. અને આપણા શાસ્ત્રોની અંદર મનનું બહુ જ ઇમ્પોર્ટન્સ છે. અને ભગવદ્ ગીતામાં પણ આજે 6ઠા અધ્યાયમાં, શ્રીમદ ભાગવતમમાં પણ અનેક જગ્યાએ સ્પેશિયલી ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મન જે છે ને, પેલું કે છે ને, આપણે ગુજરાતીમાં કહેવત પણ છે, મન હોય તો માળવે જવાય. માલવે જવાય. માળવે જવાય. કે છે મન કે હારે હાર હે, મન કે જીતે જીત. બરાબર. મન નક્કી કરે છે કે તમે જીવનમાં શું કરી શકશો. એટલે જે 6ઠ્ઠો અધ્યાય જે છે એ આખો ધ્યાન યોગ, બેઝિકલી માઇન્ડ કંટ્રોલ ઉપરનો ટોપિક છે. કઈ રીતે મનને કાબુમાં કરવું. પેલા તો મનને કાબુમાં રાખવું શા માટે જરૂરી છે. અને શ્રીમદ ભાગવતમાં એક બહુ સરસ રેફરન્સ છે, આખો શ્લોક મને યાદ નથી, પણ એમાં કહે છે કે કોણ મનુષ્યનો શત્રુ કોણ છે, તો કે મનુષ્યનો શત્રુ જે છે એના નથી એના આસપાસના પરિવારજનો, કે નહીં એના કર્મો, કે નહીં કોઈ ગ્રહો, એ કોઈ નથી. મનુષ્યનો સૌથી મોટો શત્રુ જે છે એ એનું મન છે. એ જો મનને કાબુમાં કરી લેવામાં આવે તો બધું જ થઈ જાય 100%. સરસ મજાના સુભાષિત છે, સંસ્કૃત શ્લોક છે કે કાબુમાં કરેલું મન શું કરી શકે અને કાબુમાં ન હોય ત્યારે શું કરે. તો ભગવાન અહીં 6.5માં કહે છે કે મનુષ્યએ પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. હવે એ મનને કઈ રીતે બંધુરાતાત્માન તસ્ય, જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે. પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે. આપણે કહીએ છીએ ને, મારું મન નથી માનતું, કામ કરવાનું નથી, મારું મન ના પાડે છે, મનથી નક્કી નથી કરતો એટલે નથી કરતો. આપણે મનનો પડે, એનો વિલ પાવર બહુ સ્ટ્રોંગ છે, અથવા તો એ મનથી મક્કમ છે. એટલે આ બધું મન ઉપર ડિપેન્ડન્ટ છે. અને મન જે છે એને કંટ્રોલ કોણ કરે છે, ક્યાંથી કરે છે, કેવી રીતે કરે છે, તો એની બધી ઘણી બધી ટેકનિક્સ છે. અષ્ટ અંગ યોગ જેને કહેવાય છે, યોગના 8 અંગ, અને એનો એકબીજા સાથેનો જે સંબંધ છે એને કહેવાય છે અષ્ટાંગ યોગ. તો અષ્ટાંગ યોગમાં શેની વાત થાય છે? યોગના 8 અંગ: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ 8 અંગ છે મહર્ષિ પતંજલિના યોગ સૂત્ર પ્રમાણે. અને તમારામાંથી ઘણા બધા લોકો ક્યાંક ને ક્યાંક આના ટચમાં આવ્યા હશે, તમે યોગ અભ્યાસ કર્યો હશે. પ્રોબ્લેમ ક્યાં આવે છે ખબર છે? 8 સ્ટેપ છે ને, એકચ્યુઅલમાં પતંજલિ યોગ સૂત્ર પ્રમાણે એ અહીંથી સ્ટાર્ટ થાય છે. સૌથી પહેલું સ્ટેપ છે યમ. ક્લોકવાઇઝ આપણે આગળ વધીએ તો યમ, એની અંદર બધી બાહ્ય શિસ્ત આવે. પછી આવે નિયમ, કે જેની અંદર બધું આંતરિક શિસ્ત આવે. પછી આવે આસન. બધા જે કોઈ પણ આપણે અલગ અલગ આસન બધા કરતા હોઈએ, હલાસન ને ચક્રાસન ને મયુરાસન ને તાળાસન. મારું ફેવરિટ છે શવાસન, સુઈ જવાનું લાંબા થઈને કંઈ નહીં કરવા. બધા આસન આપણે જે કરતા. પછી આવે પ્રાણાયામ, ત્રીજા ને ચોથા સ્ટેપ ઉપર. હવે આપણે અત્યારે પોપ્યુલર કલ્ચરમાં પ્રોબ્લેમ ક્યાં છે ખબર છે? આપણે સીધા આસન અને પ્રાણાયામથી ચાલુ કરીએ. હા, તમને કોઈ કે યોગમાં જાઓ છો તમે? હા, હું પણ જાઉં છું યોગમાં. શું કરો તમે? હા, પેલા જઈને તમે શાંતિથી આમ ઊંડો શ્વાસ લઈએ, હા, પૂરક, પછી પેલું રોકી રાખીને શું કે કુંભક, પછી ધીમે ધીમે શ્વાસ છોડવાનો, રેચક, રેચક, કુંભક, અનુલોમ વિલોમ કરીએ, કપાલભાતિ કરીએ, ભસ્ત્રિકા કરીએ, પછી પેલું આંગળી આમ નાખીને શું કહેવાય ને, પાલભાતી. ના, ભ્રામરી. કાનમાં પેલું રાખીને કરે. ભ્રામરી. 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 ભ્રામરી.
ભ્રામરી પ્રાણાયામ, આ બધું કરીએ આપણે. અમે યોગ કરીએ છીએ, અમે રોજ કરીએ છીએ યોગ. હા, ક્યાંથી કરો શરૂઆત? તો શરૂઆત આપણે ચોથા સ્ટેપ થી કરીએ. પેલા પ્રાણાયામ કરીએ, પછી પછી આસન પણ કરીએ. અમે બધા જાત જાતના બધા આસન આપણે કરીએ, ફિઝિકલ એક્સરસાઇઝ કરીએ. પણ એ ત્રીજા ને ચોથા નંબરે આવે. એની પેલા 2 સ્ટેપ છે, યમ અને નિયમ. એની આપણને ખબર જ નથી. યમ નિયમમાં શું શું આવે? તો યમની અંદર તો પેલા બાહ્ય શિસ્ત આવે. કોઈને ખ્યાલ છે યમના 5 અંગ કયા કયા છે? સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અસ્તે. આ બધા પેલા 5 સ્ટેપ. પેલા એના ઉપર પેલા એના ઉપર માસ્ટરી લેવી પડે, માસ્ટરી કરવી પડે. સત્ય, ઓહો, પોસિબલ જ નથી. કળિયુગની અંદર સત્ય એટલે 36 નો આંકડો. દિવસમાં 10 વખત આપણે ખોટું બોલતા હોય, જાણે અજાણે. પછી અહિંસા. અહિંસા એટલે માત્ર એવું નહીં કે અમે પ્યોર વેજીટેરિયન છીએ. મનથી પણ કોઈની હિંસા કરવામાં આવે, કોઈને દુઃખ પહોંચાડવામાં આવે, કોઈને હર્ટ કરવામાં આવે, તો દેટ ઇઝ પાર્ટ ઓફ હિંસા. એટલે સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય. બ્રહ્મચર્ય એટલે એકાંતમાં રહેવું, એકાંતવાસ કરવો. આવશે ભગવદ્ ગીતામાં પણ, હમણાં ભગવાન ડિટેલમાં કહેશે બધું. પણ આ બધો પાર્ટ છે યમની અંદર આવે. ને એ બધું કર્યા પછી જયારે તમે 5 અપરિગ્રહ, અસ્તે એટલે કે ચોરી ન કરવી. ચોરી ન કરવી એટલે નોટ ઓનલી ફિઝિકલ, પણ આજકાલ તો આઈડિયાની પણ ચોરી થાય. તમે જોબમાં, ઓફિસમાં કામ કરતા હો તો તમારો આઈડિયા તમારા સિનિયરોએ ચોરી લઈ જાય, ને તમે જે પ્રેઝન્ટેશન તૈયાર કર્યું એની ક્રેડિટ કોઈક બીજાને મળી જાય. ઇટ્સ ઓલ્સો કાઇન્ડ ઓફ ચોરી. અને અપરિગ્રહ એટલે કે કોઈ વસ્તુનો સંગ્રહ ન કરવો, તે ખપ પૂરતું રાખવું, એનાથી ઉપરનું કંઈ જ નહીં. પોસિબલ છે આજે? તમારામાંથી કેટલા પાસે બેંક એકાઉન્ટ નથી? કેવી વાત કરો છો? બેંક એકાઉન્ટ તો હોય જ ને, હવે બધા પાસે હોય. હા, એમ પૂછો કે કેટલાના એફડી છે, ને કેટલી મ્યુચ્યુઅલ ફંડ છે, ને કેટલું બેંકમાં છે, ને કેટલું ગોલ્ડ છે. આ બધું આપણે સ્ટોરેજ કરીએ, સંગ્રહ કરીએ. કેમ? તો કે ભાઈ કામ આવે ને. હા, બધું પ્લાનિંગ છે, પ્લાનિંગ છે, ફ્યુચર પ્લાનિંગ છે. હા, આ બધું તો કરવું જ પડે ને. એના વગર કેમ ચાલે? જયારે અપરિગ્રહ, શાસ્ત્ર એમ કે છે કે અપરિગ્રહ એટલે કે સંન્યાસી જે જીવન જીવતા હોય, કે આજે સવારે રોટલી મળી ગઈ, હવે સાંજે મળશે કે કેમ એ ખબર નથી. સાંજની વાત સાંજે, એને કહેવાય અપરિગ્રહ. આ બધા 5 સ્ટેપ પૂરેપૂરા થાય યમના, એના પછી નિયમ આવે. ને નિયમની અંદર તમે જાઓ તો એની અંદર સ્વાધ્યાય ને તપ ને સોચ ને ઈશ્વર પ્રણિધાન ને એ બધું પાછું વધારે ડિટેલમાં આવે. એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી હા, હવે વાત કરો આસન. એમાં પછી બધા હાથ આગળ પાછળ કરવાના ને બધું ફિઝિકલ એક્સરસાઇઝ આવે. પછી આવે પ્રાણાયામ, પ્રાણ ઉપર કંટ્રોલ કરવું. એના પછી પ્રત્યાહાર એટલે કે ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરવો, ઇન્દ્રિયોને ધીરે ધીરે પાછી ખેંચવી, ડિટેચમેન્ટ જેને કહેવાય, ધ આર્ટ ઓફ ડિટેચમેન્ટ. પછી આવે ધારણા, એકાગ્રતા, ફોકસ, કોન્સન્ટ્રેશન. પછી આવે ધ્યાન, અને છેલ્લે આવે સમાધિ. આ એના સ્ટેપ્સ છે. ભગવદ્ ગીતામાં ભગવાને યમ, નિયમ, આસન બધાના એક સ્ટેપ અહીંયા આપેલા છે. 10મા શ્લોકમાં કહે છે કે તેણે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ, અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. જે બ્રહ્મચર્ય આપણે કહીએ છીએ કે બ્રહ્મ જેવું આચરણ કરવું, એકાંતમાં રહેવું. આજે પોસિબલ નથી એકાંતમાં રહેવું. કોવિડ આવ્યો ત્યારે કમ્પલસરી બધાને એકાંતમાં રહેવું પડ્યું હતું, પેલા આઇસોલેશનમાં. પણ એ આપણા માટે એક સજા સમાન હતું. 2 દિવસ 4 દિવસ સારું લાગે, પણ 10 દિવસ 15 દિવસ પછી માણસ ગાંડો થઈ જાય. અને એકાંત એટલે ખાલી એવું નહીં કે હા મને તો મજા આવે, હું તો રૂમ બંધ કરીને આખો દિવસ વેબ સિરીઝ જોતો, એમ નહીં. એકાંત એટલે સાવ એકાંત. પછી એમાં મોબાઈલ ન હોય, ને ટીવી ન હોય, ને પુસ્તક ન હોય, એ એકાંત કહેવાય. ઘણી બધી સાધના પદ્ધતિ હોય છે ને, એમાં એવી શિબિર થતી હોય. 10 દિવસ કોઈ સાથે બોલવાનું નહીં, વાતચીત નહીં કરવાની, મળવાનું નહીં, પુસ્તક નહીં, મોબાઈલ નહીં, ટીવી નહીં, કંઈ જ નહીં. એ રીતે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ, અને હંમેશા તેના મનને નિયંત્રિત કરવું જોઈએ. પછી નિયમની અંદર આવે કે જે મનુષ્ય અતિશય આહાર લે છે, અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. મનુષ્ય આહાર, વિહાર, નિદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું. આ બધું જયારે થઈ જાય ત્યારે નિયમમાં આવ્યો કહેવાય. એના પછી આસન એટલે કુશા ઘાસને જમીન પર પાથરી, એના પછી મૃગચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું. આસન બહુ ઊંચું કે બહુ નીચું ન હોવું જોઈએ, ને એના ઉપર યોગીએ સ્થિર થઈને બેસવું જોઈએ. પછી એનું બોડી પોસ્ચર, પોતાનું શરીર, ગરદન, માથું સીધું ટટાર રાખવું જોઈએ. નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર કરવી જોઈએ. આ પ્રમાણે સ્થિર તથા સંયમિત મનથી ભયરહિત તથા વિષયી જીવનથી પૂર્ણ રીતે મુક્ત મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ, અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ.
પછી પ્રાણાયામ આવે, કઈ રીતે શ્વાસ અંદર લેવો, રોકી રાખવો, કઈ રીતે છોડવો. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. પ્રત્યાહાર એટલે કે શરીર, મન તથા કર્મોમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામને પ્રાપ્ત કરે છે. જે ડિટેચ થઈ જાય છે, જેને ભૌતિક જે વિશ્વ જે છે, ભૌતિક જે કઈ સંસાર છે, એમાં કોઈ એટેચમેન્ટ રહેતું નથી, એનાથી ડિટેચ થઈ જાય. અને પછી જ્યારે યોગી યોગ અભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. આ બધું જ્યારે થઈ જાય ત્યારે 20 થી 23 શ્લોકની અંદર વર્ણન છે સમાધિ, જેને સમાધિ કહેવામાં આવે છે. એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશેષ લક્ષણ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે. અને ખરેખર સમાધિની અવસ્થામાં ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. તો આ તો ભગવદ્ ગીતા પ્રમાણે વર્ણન થયું અષ્ટાંગ યોગનું, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ. અને મેં કહ્યું એમ કે પ્રેક્ટિકલી આપણે કરતા હોઈએ પણ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. બહુ તો એના ફિઝિકલ લાભ થવા જોઈએ, એ કદાચ થાય, પણ એ પણ લિમિટેડ થાય. જે આપણે ખાલી બે હાથ આડાવડા કરીને કરતા હોઈએ. અમારે છે અહીંયા એક પરિચિત છે મારા, એક છેલ્લા લગભગ 6 વર્ષથી હું એમને જોઉં છું યોગ કરે છે. એમનું શરીર જે કહેવાય એનું વજન લગભગ 110 થી 120 કિલોની વચ્ચે છે, એકલાનું. મારા જેવા બે આવી જાય. અને 6-7 વર્ષથી એ યોગ કરે છે. અને ઇનફેક્ટ એ કોઈક એક સંસ્થા સાથે સંકળાયેલા છે જેમાં એ પોતે યોગ શિક્ષક છે પાછા. અને એના નીચે પણ ઘણા બધા ટ્રેનર ને ખબર નહીં, ઝોનલ ટ્રેનર કેવું કંઈક એમનું ટાઇટલ છે. 200-300 જણા એના હાથ નીચે યોગ કરતા હશે. અને રોજ સવારે મતલબ અર્લી મોર્નિંગે જઈ અને ત્યાં સરસ અહીંયા નજીકમાં ગાર્ડન છે, ત્યાં યોગા કરે અને બધા હાથ પાથ ચલાવે ને રનિંગ ને ફિઝિકલ એક્સરસાઇઝ ને પ્રાણાયામ ને અનુલોમ વિલોમ ને બધું જ કરે. પછી ત્યાંથી છૂટા પડે ને બધા, એટલે ત્યાં બગીચાની બહાર છે ને સવારે અમારે અહીંયા સરસ મજાની ગાંઠિયાની લારી ઊભી હોય, ચા ને ગાંઠિયા સવારમાં મસ્ત મજાનો 150-200 ગ્રામ ગાંઠિયા, ફાફડા, સંભારો, મરચા તળેલા, જલેબી જોડે ચા. લગભગ 6-7 વર્ષથી તો હું જોઉં છું, કદાચ 15 વર્ષથી કરતા હશે, પણ એમના વજનમાં કોઈ ફરક પડ્યો નથી. કેમ તો એ યોગ કરે છે, કરાવે છે આટલા બધા લોકોને. પણ જે બેઝિક જે અન્ડરસ્ટેન્ડિંગ છે કે યોગની એની પેલાનો યમ છે, નિયમ છે. તમે આટલા સવારના પોરમાં આટલા ઉઠીને આટલા, પછી કે ના હવે તો ખાઈ શકાય, આટલી કેલરી બંધ થઈ ગઈ ને, આટલા યોગ કરી લીધા ને પરસેવો પાડી દીધો, હવે વાત છૂટ છે. પણ જો બેઝિક જે જીવવા ઉપર આપણો કંટ્રોલ ન હોય, જો આપણને બેઝિક એની હરે કૃષ્ણ ક્લેરિટી જ ન હોય, હરે કૃષ્ણ, બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ જ જો આપણી ન હોય કે આપણે શેના માટે કરીએ છીએ, અને પછી આવું જ થાય. કરવા ખાતર આપણે બધું કરતા હોઈએ, પણ એનાથી ફિઝિકલી કે ઇવન સ્પિરિચ્યુઅલ લેવલ તો બહુ દૂરની વાત થઈ ગઈ, પણ ફિઝિકલ લેવલ ઉપર પણ ખાસ ફરક ન પડે. એટલે આ રીતે આપણે આજકાલ કરવા ખાતર ઘણા બધા લોકો યોગ ને પ્રાણાયામ ને બધું કરતા હોય છે, પણ એનો જે કન્સેપ્ટ છે બેઝિકલી એ શું છે? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો છેલ્લે અલ્ટિમેટ ગોલ એનો શું છે? સમાધિ. બરાબર. તો યસ, આ એની આખી પ્રોસેસ છે. અને આ પ્રોસેસ સાંભળ્યા પછી અર્જુનજી શું કહે છે? અર્જુનજી કહે છે ભગવાનને કે આ તમે જે વાત કરી યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, અને આ રીતે આસન પર બેસવાનું ને બધું. અર્જુન ઉવાચ, શું કે છે? અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી તે મને અવ્યવહારુ તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય. આ પ્રેક્ટિકલી પોસિબલ નથી. તમે જે કહો છો ને કે આમ કુશાઘાત ઉપર બેસીને આમ ટટાર પેલું કરીને બેસવાનું ને મનને કંટ્રોલમાં કરીને બે ભ્રુકુટની વચ્ચે કરીને ઊંડા શ્વાસ લેવાના, આ બધું પ્રેક્ટિકલી પોસિબલ નથી. આવું કોણ કહે છે? અર્જુનજી કહે છે. અને કોણ અર્જુનજી? એટલે કે જે અર્જુન
જે આપણે વાત કરીને ફોકસ ને કોન્સન્ટ્રેશન અને ધ્યાન એ બધાના એક્સપર્ટ હતા. પેલું એક્ઝામ્પલ યાદ છે ને તમને? દ્રોણાચાર્ય જયારે પૂછે છે કે શું દેખાય છે, ભીમસેન કે કેરીના બગીચા દેખાય છે, યુધિષ્ઠિર મહારાજ કે આકાશ દેખાય છે, ને દુર્યોધન કે વાદળા દેખાય છે, ત્યારે અર્જુનજી કહે છે કે મને એ પક્ષીની આંખ દેખાય છે. એટલું જેનું લેસર શાર્પ ફોકસ હતું એ અર્જુનજી ના પાડી દે છે કે ભાઈ આ તમે જે વાત કરો છો ને આ બધું અવ્યવહારુ છે, આ કઈ પ્રેક્ટિકલી પોસિબલ મને તો નથી લાગતું, કારણ કે મન ચંચળ તથા સ્થિર રહી શકતું નથી. કળિયુગમાં અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો કેમ મુશ્કેલ છે? કોઈ કહેશે તમારામાંથી શા માટે મુશ્કેલ છે? હરે કૃષ્ણ. પહેલું તો મન જ આપણા વશમાં નથી, ચંચળ છે ખૂબ જ. યસ, મન વશમાં નથી, કરેક્ટ. અર્જુનજી પણ સેમ કહેતા હતા. બીજા કોઈને કઈ એડ કરવું છે એમાં? કળિયુગની અંદર કેમ અઘરું છે? એક હિન્ટ આપું તમને. સમયની પાબંદી. હા, સમયની પાબંદી કંઈક અંશે સાચી વાત છે. એક શ્લોક આપણે લીધો તો ભાગવતમનો, એના રેફરન્સથી કદાચ તમે કહી શકો. કળિયુગ અને અષ્ટાંગ યોગ કઈ યાદ આવે છે? 4 યુગ અને 4 યુગ યુગમાં. ધર્મ જ નથી, આ યુગ ધર્મ નથી. હા, ધ્યાન યોગ. યસ. કોણ? બિની માતાજી, વિમલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી. યસ. 4 અલગ અલગ યુગ જે છે એની અંદર અલગ અલગ યુગ ધર્મ આપેલા છે. કૃતે યધ્યાયતો વિષ્ણુ, ધ્યાન યોગ જે છે કૃત એટલે કે સતયુગની અંદર કરવા માટેની વાત છે. કેમ કે સતયુગમાં મનુષ્યનું આયુષ્ય હતું 1 લાખ વર્ષ હતું. જોયું બધું એક્ઝામ્પલ આપણે જોયા હતા કે મોટા મોટા ઋષિઓ જે છે એ 10,000, 20,000, 30 વર્ષ, 50,000, 60,000 વર્ષ તપસ્યા કરતા. કેમ તો કે એટલો બધો સમય હતો. અત્યારે તો મનુષ્યનું આયુષ્ય કળિયુગમાં 100 વર્ષનું છે, અને એ 100 વર્ષ પણ ક્યાં કોઈ પૂરા કરે છે? મે બી 70, 80 મેક્સિમમ. અને એની અંદર પણ જાત એમાં પોસિબલ નથી. સવારે ઉઠીને તમે આમ ધ્યાન કરવા બેસો, આંખો બંધ કરીને બેસો, ત્યાં સુધી વોટ્સએપમાં નોટિફિકેશન આવે, ટિંગ, કેટલા જાત જાતના વોટ્સએપમાં ગ્રુપમાં મેસેજીસ આવે, ગુડ મોર્નિંગ ને સુપ્રભાત ને સુવિચાર ને, એટલા બધા સુવિચાર આવે ને, જેટલા ભારત દેશમાં બધાને સુવિચાર આવે છે ને સવારે વોટ્સએપમાં, એના 5% ઇમ્પ્લિમેન્ટમાં થઈ જાય ને તો રામ રાજ્ય અત્યારે ને અત્યારે આવી જાય. એટલા બધા સરસ મજાના સુવિચાર ને બધું આવે. પછી આપણે આ બેઠા હોય નજી આમ આંખ મીચીને કંઈક કરીને ત્યાં ડોરબેલ વાગે, ટિંગ ટોંગ, દૂધ વાળો આવ્યો, દૂધ લઈ લ્યો. પાછા આંખ મીચીને જરાક બેસતો ત્યાં અંદરથી છોકરાઓનો રોવાનો અવાજ આવે, સ્કૂલ જવાનું હોય, ત્યાં પછી કંઈક બીજું આવે ને ત્રીજું આવે ને. એ પોસિબલ નથી ગ્રહસ્થ માટે કળિયુગની અંદર કે આ એકાંતમાં જઈ અને ધ્યાન કરે અને એમાં એને કોઈ ડિસ્ટર્બન્સ ના આવે. પોસિબલ જ નથી. એટલે કળિયુગની અંદર ધ્યાન કરવું, યોગાભ્યાસ કરવો એ પ્રેક્ટિકલી પોસિબલ નથી. એ ધ્યાન યોગ જે છે એ સતયુગ માટે છે, કે જ્યારે વાતાવરણ શુદ્ધ હોય, જ્યારે મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષનું હોય, જ્યારે એની પાસે સમય જ સમય હોય, અને આસપાસના બધા કનેક્ટેડ જે કંઈ પણ બધા ફેક્ટર્સ છે બધા પૂરેપૂરા સત્વથી ભરેલા હોય. અહીંયા તો સવારે યોગ કરવા બેઠા હોય એક ક્લાસમાં 25 જણા, એ પાછા એકબીજાના આમ ત્રાસી આંખે જોતો, આનું વધારે સારું થાય, મારું બરાબર નથી થતું, આનું આમ કરાવવા વાળો એ પાછો એના મગજમાં કંઈક બીજું ચાલતું, કરતા એના માઇન્ડમાં કંઈક બીજું ચાલતું. આ બધાની અંદર તો આપણે પોસિબલ નથી કે કળિયુગની અંદર અષ્ટાંગ યોગ થી આપણું કોઈ ઉદ્ધાર થઈ શકે. અને એ અષ્ટાંગ યોગમાં કદાચ બહુ બહુ તો આપણે આસન પ્રાણાયામ, હા, શરીર માટે સારું કહી શકાય કે શરીરને સ્વસ્થ રાખવું હોય તો એના માટે કઈ ખોટું નથી, ઊંડા શ્વાસ લેવા અને બધું ફિઝિકલ સ્ટ્રેચિંગ કરવું ને બધું, બટ ધેટ્સ ઇટ. એનાથી આગળ કઈ ન થઈ શકે. એમાં યમ નિયમ ન હોય તો એ વસ્તુ પણ આઈ ડોન્ટ નો કેટલી વર્કઆઉટ કરે. એટલે એ રસ્તે આગળ જઈએ ને પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, એ તો બહુ દૂરની વાત છે. તો આ અર્જુનજી, એ અર્જુનજી જે આપણે એક્ઝામ્પલ લીધું કે જે નાના હતા ત્યારે પક્ષીની આંખ વાળી વાત હોય, કે દ્રૌપદીના સ્વયંવર વખતે પેલું ખ્યાલ છે ને તમને, માછલી પેલી પ્રતિબિંબની અંદર ફરતી હતી માછલીને, એને પછી એને વિંધવાની. અને એ સિવાય પણ શિવજી સાથે પણ એ જયારે અજ્ઞાતવાસ વખતે પેલું યુદ્ધ ગાતા હોય છે ત્યારે, એટલે એ એવા જબરદસ્ત જે ફોકસ વાળા હતા, જે એમનું મેન્ટલ ફોકસ એકદમ શ્રેષ્ઠ હતું, એવા અર્જુનજી જેવા અર્જુનજી જે છે એ કહી દે છે. અને નર નારાયણ સ્વરૂપે ભગવાન સાથે, તમને ખ્યાલ છે એક અવતાર છે નર નારાયણ અવતાર, એમાં નારાયણ
ભગવાન શ્રી કૃષ્ણ છે અને સાથે નર સ્વરૂપે અર્જુનજી છે. એવા અર્જુનજી ભગવાનના પાર્ષદ જે છે એ શું કહે છે? ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ દ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયરીવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છૃંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. અર્જુનજી કહે છે, એક વખત તમે મને કહો ને તો હું વાયુને વશમાં રાખી દઉં. ખ્યાલ છે ને તમને? એમની પાસે, અર્જુનજી પાસે ઘણા એવા જાત જાતના બધા અસ્ત્ર હતા, એવા દિવ્ય અસ્ત્ર હતા કે જેનાથી એ બધું કંટ્રોલ કરી શકે. અગ્નિ અસ્ત્ર હતું, વરુણાસ્ત્ર હતું, વાયુને કંટ્રોલમાં રાખી શકે એવું અસ્ત્ર હતું. કે એ બધું તમે મને કહો ને તો હું કરી દઉં, પણ તમે એમ કહો મનને કંટ્રોલમાં કરવું એ આપણા હાથની વાત નથી બોસ. સોરી, એ ન થાય આપણા. અને ભગવાન આન્સર આપે છે એમનો, અસંશયમ મહાબાહો મનોદુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાબાહો, નિસંદેહ ચંચળ મનને વશ કરવું અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય બને છે. પ્રેક્ટિસ મેક્સ ધ મેન પરફેક્ટ. એટલે વારંવાર અભ્યાસ કરીને એને કંટ્રોલમાં કરી શકાય છે. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, એવો મારો અભિપ્રાય છે. અને પછી આગળ અસફળ યોગી. હવે અર્જુનજીનો પ્રશ્ન છે કે જે તમે કહો છો એ પ્રમાણે મહેનત કરે, પ્રયત્ન કરે, એફર્ટ્સ કરે, પણ એના પછી એ સફળ ન થાય, એ મતલબ નીકળી ગયો ઘરેથી પણ છેક ડેસ્ટિનેશન સુધી ન પહોંચે, રસ્તામાં થાકી જાય. માની લો કે 18 દિવસના કોર્સમાં એને રજીસ્ટ્રેશન કરાવ્યું, પણ 5 ચેપ્ટર 6 ચેપ્ટર પછી થાકી ગયો. બીજા બધા ઘરની જવાબદારી આવી ગઈ કે કોઈ ડિસ્ટ્રેક્શન આવી ગયું, એના કારણે પૂરું ન કરી શકે, તો એનું શું થાય? અસફળ યોગીનું શું થાય? અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. આનું શું થાય? આવા વ્યક્તિનું શું થાય? 41 અને 42 ભગવાન જવાબ આપે છે, અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકો અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તમને આખી પ્રોસેસ આપણે ચર્ચા કરી હતી ને કે સ્વર્ગ અને નર્ક અને આખું કર્મ ને કર્મનું બંધન છે, કઈ રીતે કાર્ય કરે છે. માની લો કે આપણે સારા કર્મ કર્યા હોય તો આપણને સ્વર્ગની પ્રાપ્તિ થાય, પણ એ સ્વર્ગની પ્રાપ્તિ છે એ ઇટ્સ નોટ અ પરમેનન્ટ. એ એક રિવોર્ડ પોઈન્ટ્સ છે, તમને વાઉચરમાં પોઈન્ટ્સ મળ્યા છે, રિડીમ કરવા માટેનું એક 3 નાઇટ 4 ડેનું પેકેજ છે. જે પેકેજમાં તમારા ફેસિલિટીઝ અવેલેબલ છે, જેટલું બેલેન્સ છે એટલું જ્યાં સુધી હોય ત્યાં સુધી ત્યાં રહેવાનું, અનેક વર્ષો સુધી સુખ ભોગ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભશ્રીમંત લોકો પછી પાછું તો અહીંયા આવવું જ પડે. એટલે જે અસફળ યોગી છે કે જે એકવાર પ્રયત્ન સ્ટાર્ટ કરે પણ પછી વચ્ચેથી અટકી જાય અને પૂરેપૂરું નથી કરી શકતો, એનું શું થાય છે? તો ભગવાન કહે છે કે એને નેક્સ્ટ લાઈફમાં ગર્ભ શ્રીમંત અથવા સદાચારી લોકોના કુળમાં જન્મ મળે છે કે જેથી એ પોતાની ભક્તિ છે એને કેરી ફોરવર્ડ કરી શકે. અથવા જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા આધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આ સમજવા જેવું છે. એકમાત્ર ભક્તિ એવી વસ્તુ છે કે જે કેરી ફોરવર્ડ થાય છે, બાકી કોઈ વસ્તુ કેરી ફોરવર્ડ થતી નથી. આ જન્મમાં માની લો કે તમે મહેનત કરી અને ખૂબ બેંક બેલેન્સ બનાવ્યું, 500 કરોડના તમે માલિક બની ગયા, તમારી નેટવર્ક થઈ ગઈ 500 કરોડ, 100 કરોડ, 200 કરોડ, વોટેવર. નેક્સ્ટ બર્થમાં કેરી ફોરવર્ડ થાય છે? માની લો કે 50 કરોડનું તમારી નેટવર્ક થઈ અને મૃત્યુ પામ્યા, બધાનું મૃત્યુ થવાનું છે, મારું તમારું આપણા બધાનું, કોઈ અમર નથી. નેક્સ્ટ જન્મ જ્યાં આપણો થાય ત્યાં આપણે જેવો જન્મ લઈએ એટલે જ્યાં જન્મ લઈએ ને ત્યાં તમારા પિતા જે હોય એ જન્મમાં એના મોબાઈલમાં મેસેજ આવે કે ભાઈ આ તમારું બાળક જે આવ્યું ને એના પ્રીવિયસ બર્થમાં 50 કરોડનું એનું બેંક બેલેન્સ હતું, એટલે અત્યારે જ્યાં સુધી એનું એકાઉન્ટ ન ખુલે ને એ મેચ્યોર ન થાય ત્યાં સુધી તમારા ખાતામાં 50 કરોડ જમા થઈ ગયા છે, એવું આવે છે મેસેજ. આઈસીઆઈસી બેંકનો કે એચડીએફસી બેંકનો ઓલા આ કેરી ફોરવર્ડ ત્યાં ગયા હતા ને 50 કરોડ. અચ્છા, પૈસા કેરી ફોરવર્ડ નથી થતા,
વિદ્યા, ડિગ્રી, એજ્યુકેશન, ક્વોલિફિકેશન એ કંઈ કેરી ફોરવર્ડ થાય છે? આ જન્મમાં તમે ડોક્ટર બની ગયા, બહુ જ મોટા કાર્ડિયોલોજિસ્ટ, અને મૃત્યુ થયું, થાય જ છે. મોટા મોટા કાર્ડિયોલોજિસ્ટના મૃત્યુ થાય છે, ખ્યાલ છે તમને? વચ્ચે એક કિસ્સો આવ્યો હતો, બહુ જ નાની ઉંમરમાં એક કાર્ડિયોલોજિસ્ટ છે, હજારો એમણે પોતે સર્જરી કરી સક્સેસફુલ, અને બહુ જ નાની ઉંમર કહી શકાય એવી ઉંમરમાં એમનું પણ મૃત્યુ થયું. તો હવે નેક્સ્ટ બર્થમાં જ્યારે એમનો જન્મ થાય તો પેલા નર્સ આવીને કે કોંગ્રેચ્યુલેશન્સ, મુબારકો, આપકો કાર્ડિયોલોજિસ્ટ હુઆ હે. એવું થાય કે હવે હવે જે આવે ને સીધો કાર્ડિયોલોજિસ્ટ? ના, એવું ન થાય. એને એકડે એકથી પાછું સ્કૂલે જઈને ભણવું પડે. ના, એક કામ કરો, એટલું તો ડિસ્કાઉન્ટ આપો, એટલીસ્ટ 12th સાયન્સ ક્લિયર કરી દે. ભાઈ ગયામાં કાર્ડિયોલોજિસ્ટ હતા તો આ વખતે સીધું 12 સાયન્સમાં એડમિશન, 12 સાયન્સ પછી ડાયરેક્ટ મેડિકલ. એવું નથી થતું. ગમે એટલી ડિગ્રી લીધી હોય, ગમે એટલું ક્વોલિફિકેશન હોય, પીએચડી હોય, નવી લાઈફ, નવો બર્થમાં પાછું એક અકો બારાખડી કે એ ફોર એપલ, બી ફોર બોલ, એ જ ઘૂંટવું પડે. નથી સુંદરતા કેરી ફોરવર્ડ થતી, નથી કોઈ પહેલવાન બોડી કેરી ફોરવર્ડ થાય. આ જન્મમાં મહેનત કરી અને ખૂબ 6 પેક્સ, 8 પેક્સ, 12 પેક્સ બનાવ્યા, અને નેક્સ્ટ જન્મમાં સીધા જન્મ લ્યો એટલે સીધો 6 ફૂટનું બાળક નીકળે બહાર. મુબારકો, આપકો પહેલવાન હોય. નથી થતું એવું. ગમે એટલી તમે મહેનત કરી, ગમે એટલી સુંદર શરીર બનાવ્યું કે તાકાત વાળું શરીર બનાવ્યું, નેક્સ્ટ જન્મમાં પાછું એકડે એકથી જ ચાલુ થાય. કંઈ જ કેરી ફોરવર્ડ થતું નથી. એકમાત્ર વસ્તુ એવી છે જે કેરી ફોરવર્ડ થાય છે ભક્તિ. ભગવાન કહે છે અહીંયા 6ઠ્ઠા અધ્યાયમાં કે જે અસફળ યોગી, કે જે પ્રયત્ન કરે છે, એટેમ્પ્ટ કરે છે, પણ સક્સેસફુલી ભક્તિના માર્ગ ઉપર આગળ નથી પહોંચી શકતો, એનું શું થાય છે? તો કે નેક્સ્ટ જન્મમાં એને એવો બર્થ મળે છે કે જ્યાં એ પોતાની ભક્તિ જે કેરી ફોરવર્ડ કરી શકે. યા તો એ ગર્ભ શ્રીમંત કુટુંબમાં જન્મે છે કે જેથી કરીને એને જે બેઝિક જે નીડ છે, રોટી કપડા મકાન, એના માટે સમય નથી કાઢવો પડતો. આપણે જોઈએ છીએ ઘણા બધા એવા પરિવાર હોય કે ખૂબ જ શ્રીમંત હોય, ગર્ભ શ્રીમંત હોય, એના ઘરમાં બાળક છે એકદમ સંન્યાસી જેવું પ્રગટ થાય, એને કોઈ વસ્તુમાં મોહ જ ન હોય. ને અથવા તો એવા આધ્યાત્મિક કુળમાં જન્મે કે જ્યાં એને નાનપણથી એન્વાયરમેન્ટ મળે. આપણે જોઈએ છીએ કેટલા બધા બાળકો, આપણે નાના નાના બાળકો ક્લાસમાં આવતા હોય, 4 વર્ષનું બાળક હોય, 5 વર્ષનું બાળક હોય, એવા કડકડાટ શ્લોક બોલતા હોય ને, જોયા છે ને તમે? આપણા ક્લાસમાં જ આવે છે ક્યારેક. ચૈતન્ય પ્રભુ ને શ્રુતિ માતાજી એકવાર આવ્યા હતા, પેલા ધાર્મી માતાજી છે સુરતથી, 4 વર્ષની છોકરી, એવા કડકડાટ શ્લોક બોલે. આપણને એમ થાય ક્યાંથી આવ્યું? એ કેરી ફોરવર્ડ છે. પ્રીવિયસ લાઈફમાં, પ્રીવિયસ બર્થમાં એમણે ભક્તિના માર્ગ ઉપર આગળ ખૂબ પ્રગતિ કરી હતી, અને સમહાઉ દે કુડ નોટ કમ્પ્લીટ. તો અત્યારે ભગવાને એમને ડાયરેક્ટ એ જે લેવલ ઉપર એમણે ભક્તિ જ્યાંથી એને અધૂરી મૂકી હતી ને, ત્યાંથી એની આગળની પ્રોસેસ છે એ સ્ટાર્ટ થાય છે. એટલે અર્જુનજીનો પ્રશ્ન કે હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆત તો કરે છે પણ અંત સુધી પહોંચી નથી શકતો? અને એના જવાબમાં ભગવાન કહે છે 6ઠ્ઠા અધ્યાયના 41માં અને 42માં શ્લોકમાં કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. અથવા જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. અને છેલ્લે 47 6.47માં ભગવાન કહે છે યોગી નામ અપી સર્વેશામ, જેટલા યોગી છે, જાત જાતના બધા અલગ અલગ અષ્ટાંગ યોગી થઈ ગયા, કર્મ યોગી થઈ ગયા, જ્ઞાન યોગી થઈ ગયા, એ બધામાં સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પારાયણ હોય છે, પોતાના અંતકરણમાં શ્રદ્ધાવાન ભજતે યોમામ, અંતકરણમાં જે સતત મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે, અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. ભગવાને કહી દીધું. ઘણા લોકો કે આ ઇસ્કોનમાં તમે બધા આખો દિવસ ભક્તિ ભક્તિ ભક્તિની જ વાત કરો, બીજું કઈ નથી. જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ, અષ્ટાંગ યોગ કરવો જોઈએ, તપ કરવું જોઈએ, એ બધું કરીએ જ છીએ. ઇટ્સ પાર્ટ ઓફ અવર રેગ્યુલર લાઈફ. રોજ સવારે ઉઠીને 4:30 વાગે મંગળા આરતી કરવી શિયાળામાં, એ કઈ તપથી કમ છે? અષ્ટાંગ યોગીને પૂછી જુઓ તો 4:30 વાગે ઉઠે છે અષ્ટાંગ યોગી. એટલે એ બધું તો છે જ. અભ્યાસ કરવો, કેટલું બધું શ્રીમદ ભાગવતમના ક્લાસીસ આપણે સવારે એટેન્ડ કરીએ, ભગવદ્ ગીતા કરીએ, લેવલ 1 2 3 4 5 ઉપનિષદ બધા, એમાં ઈશોપનિષદ આવે, ભક્તિ રસામૃત સિંધુ, ઉપદેશામૃત, આટલું બધું એ જ્ઞાન અને અષ્ટાંગ યોગ ને એ બધું તો છે જ. પણ ભગવાન પોતે ભગવદ્ ગીતામાં કહી દીધું 6.47માં યોગી નામ અપી સર્વેશામ, બધા જ યોગીઓમાં શ્રદ્ધાવાન ભજતે યોમામ સમે યુક્ત તમો મત,
જે ભક્તિના માર્ગ ઉપર ચાલે છે, જે સતત અંતકરણમાં મારું ચિંતન કરે છે, મારા પવિત્ર નામનો જાપ કરે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને જે મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, ભગવાનને ભોગ ધરાવે છે, મંગળા આરતી કરે છે, ભગવાનનો સરસ મજાનો શણગાર કરે છે, બ્રેકફાસ્ટ લંચ ડિનર જે કંઈ પણ ભોજન લે ભગવાનને ભોગ તરીકે ઓફરિંગ કરી અને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે, અને તે બધામાં સર્વોચ્ચ છે એ મારો મત છે. ભગવાને પોતે સાઇન કરી 6ઠા અધ્યાયના 47મા શ્લોકમાં નીચે કહી દીધું છે કે સૌથી શ્રેષ્ઠ યોગી કોણ છે, મહાન યોગી કોણ છે, એની વ્યાખ્યા. અન્ય તમામ જે યોગો છે એ ભક્તિ યોગના લક્ષ્ય માટેની પ્રગતિ છે. છેલ્લે અલ્ટિમેટલી બધા ભક્તિ તરફ જ લઈ જાય છે. ચાહે તમે કર્મયોગ કરો, ચાહે તમે જ્ઞાન યોગમાં જાઓ, અષ્ટાંગ યોગમાં જાઓ. છેલ્લે અષ્ટાંગ યોગમાં પણ કરવાનું શું? યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન, પછી શું? ધ્યાન કોનું કરવાનું? તો કે ભગવાન કૃષ્ણનું. તો એ તો અમે ઓલરેડી કરીએ જ છીએ. અને છેલ્લે સમાધિ. સમાધિ એટલે કેવી અવસ્થા કે જ્યારે આપણો કોઈ આપણું શરીર અને આત્મા વચ્ચેનો જે ભેદ છે આખો અલગ થઈ જાય, આપણે એકદમ પરમ સુખની શાંતિની પ્રાપ્તિ થાય. એ તો અહીંયા એમને અમને રોજ સવારે ઉઠીને જયારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે ચેન્ટિંગ કરીએ ત્યારે ઓલરેડી થઈ જ જાય. તો એક કર્મયોગ, જ્ઞાન યોગ અને અષ્ટાંગ યોગ, છેલ્લે અલ્ટિમેટલી બધી સીડી છે, બધા રસ્તા ક્યાં જાય છે? તો કે ભક્તિ યોગ તરફ જ લઈ જાય. અને જુદા જુદા યોગો માટે વિવિધ યોગ પ્રથાઓ. કૃતે યધ્યાયતો વિષ્ણુ, શ્રીમદ ભાગવતમ સ્કંદ 12 અધ્યાય 3 શ્લોક ક્રમાંક 52. કૃતે યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે, દ્વાપરે પરિચર્યાયામ કલૌ તદ હરિકીર્તનાથ. કૃત એટલે કે સતયુગની અંદર વિષ્ણુનું ધ્યાન કરવું, ત્રેતાયુગની અંદર શું કરવું? યજતો યજ્ઞ કરવો, દ્વાપરે પરિચર્યાયામ, અને કલૌ કળિયુગની અંદર હરિકીર્તનાથ ભગવાનના નામનો જાપ કરવો. સતયુગની અંદર ચિત્ર તમને દેખાય છે કે જયારે હજારો લાખો વર્ષનું જયારે આયુષ્ય હતું મનુષ્યનું, ત્યારે શું કરવાનું છે? ભગવાન વિષ્ણુનું ધ્યાન. પછી ત્રેતાયુગમાં યજ્ઞ થાય છે, દ્વાપર યુગમાં મંદિરમાં જઈને વિગ્રહ પૂજા થાય છે, અને કળિયુગ એટલે કે જે વર્તમાન યુગ છે એમાં પ્રભુના પવિત્ર નામનો જાપ કરો. શાસ્ત્રનો રેફરન્સ છે, બધા અલગ અલગ શાસ્ત્રો છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ઇતિ ષોડશકમ નામમ કલી કલ્મશ નાશનમ. કળિયુગની અંદર બધા આ કલી સંતરણ ઉપનિષદ છે એનો રેફરન્સ છે કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે, કળિયુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ, એનાથી વધારે કોઈ પણ વધારે સારું કોઈ પ્રક્રિયા જે છે એ નથી. નારાયણ સંહિતામાં કહે છે કળિયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો જોઈએ. ચૈતન્ય ચરિતામૃત આદિલીલા 17.21 હરેર નામ એવ કેવલમ કલૌ નસ્તે એવ નસ્તે ગતિ અન્યથા. કલહ અને દંભના આ યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામોનો જાપ છે. બીજો કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી. અને શ્રીમદ ભાગવતમનો બહુ સરસ રેફરન્સ છે. શ્રીમદ ભાગવતમમાં ટોટલ કેટલા સ્કંદ છે? હરે કૃષ્ણ. 12 સ્કંદ. 12 સ્કંદ. અને એની ટાઈમલાઈન શું છે? ક્યારે ભાગવતમ જે છે એ ક્યારે ઇતિહાસમાં કયા ઓલા પાર્ટમાં એક કહેવામાં આવે છે? કલયુગ સ્ટાર્ટિંગ થવાની હતી, દ્વાપર ફિનિશ. દ્વાપર યુગ જે છે એ પૂરો થાય અને કળિયુગ શરૂ થવાનો. બરાબર. એ સમયે ભાગવતમ જે છે, શ્રીમદ ભાગવતમ, એ પરીક્ષિત મહારાજ સાંભળે છે સુખદેવજી પાસેથી. તો એ ત્યારે એકચ્યુઅલી છે ને, પરીક્ષિત મહારાજ ભગવાનના પરમ ભક્ત છે અને એ ખૂબ દયાળુ છે. એ કે છે મારો તો ઉદ્ધાર થઈ ગયો. એમની તો સ્ટોરી તમને આખી ખબર છે ને, આપણે ડિટેલમાં નથી જતા. પેલું તક્ષક સાપ વાળું અને બધું આખું તક્ષક નાગની બધી જે ઘટના છે, અને એટલે એમનો પોતાનો તો ઉદ્ધાર થઈ ગયો. એ સુખદેવ ગોસ્વામી પાસેથી 7 દિવસ 7 રાત વિધાઉટ એની બાયો બ્રેક કન્ટિન્યુઅસ એમણે ભાગવતમનું શ્રવણમ કરી લીધું. પણ પછી આગળના લોકોનું શું થશે? કે મારા પછીની જે આખી પ્રજાતિ છે એનું શું થશે? ઇવન અત્યારે આપણને થતું હોય ને કે ભાઈ કળિયુગ છે, આ તો બહુ કળિયુગ બહુ ખરાબ કહેવાય. અને હજી તો જો કે શરૂઆત છે, હજી 5000 વર્ષ જ થયા છે, હજી 4,27,000 વર્ષ બાકી છે. એટલે ધીસ ઇઝ જસ્ટ ધ બિગિનિંગ એવું કહી શકાય. ત્યારે એની અંદર કે છે કલેર દોષ નિધે રાજન, હે રાજા, કળિયુગ જો કે દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ પણ છે.
કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટી ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. સૌથી શ્રેષ્ઠ રસ્તો છે કળિયુગની અંદર. બીજા બધા યુગની અંદર બહુ અઘરું છે. સતયુગની અંદર તમે જાઓ ભગવત પ્રાપ્તિ માટે હજારો વર્ષ તપ કરવું પડે. કેટલા મોટા મોટા ઋષિ મુનિઓ છે એ પણ ખ્યાલ છે ને તમને, વિશ્વામિત્રનું આપણે એક્ઝામ્પલ લઈએ છીએ. 60,000 વર્ષ તપસ્યા કરી પણ વચ્ચે મેનકા આવીને 1 સેકન્ડ માટે એમને ડિસ્ટ્રેક્ટ કરી ગઈ. તો એ મોટા મોટા યજ્ઞ કરવા પડે ત્રેતા યુગની અંદર. દ્વાપર યુગની અંદર તમે જાઓ તો મંદિરમાં અર્ચા વિગ્રહની પૂજા કરવી પડે, બધા રૂલ્સ રેગ્યુલેશન્સ, બહુ ઇટ્સ વેરી ડિફિકલ્ટ. પણ કળિયુગ જે છે એની અંદર આમ તો ઘણા બધા દોષ છે, દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ છે કીર્તનાદેવ કૃષ્ણસ્ય. માત્ર ભગવાન કૃષ્ણના નામનું કીર્તન કરવાથી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે મુક્ત સંગ પરમ વ્રજેત. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટી ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. ભગવદ્ ગીતાની અંદર 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં આવશે યજ્ઞાનામ જપ યજ્ઞો. જેટલા યજ્ઞ છે એ બધા યજ્ઞની અંદર સૌથી શ્રેષ્ઠ યજ્ઞ કયો છે? ભગવાન કહે છે કે એ હું પોતે છું, જપ યજ્ઞ. સર્વ યજ્ઞોમાં હું પવિત્ર નામોનો જાપ કરનારો છું. જાપ છે આપણે કઈ રીતે કરી શકીએ? તો જાપ આપણે બીડ બેગ ઉપર, માળામાં, તુલસીની માળા ઉપર આપણે કરી શકીએ. આપણે જોયું હતું, રોજ આપણે ઇનફેક્ટ ક્લાસ ચાલુ થાય એની પહેલા કરીએ છીએ. સાથે સાથે સંકીર્તન કરી શકીએ આપણે, નગર સંકીર્તન. અમે લોકો હમણાં લાસ્ટ સન્ડે સરસ મજાની એક યાત્રામાં ગયા હતા ડાકોર ધામની. તો આખું નગર સંકીર્તન, બધા લોકો હાથમાં મૃદંગ ને કરતાલ ને મંજીરા રહી અને નગર સંકીર્તન રસ્તા ઉપર આપણે કરી શકીએ ભગવાનના પવિત્ર નામનો. મંત્રનો જાપ કરતા પહેલા આપણે શું કરીએ? તો પહેલા 5 તત્વ મંત્રનો જાપ કરવાનો. આપણે જે સુમેરું મણકો હોય છે માળાનો, એના ઉપર આપણે શું બોલીએ? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. એ મંત્ર આપણે બોલીએ. સંભળાય તે રીતે જાપ કરો. અલગ અલગ વાણી હોય, વૈખરી હોય, ઉપાંશુ હોય. વૈદિક મંત્રો જનરલી હોય ને એ સાયલન્ટ મોડમાં કરવાના હોય. એ મતલબ એનો અવાજ ના હોવો જોઈએ, કાં તો માત્ર ઉપાંશુમાં ખાલી હોઠ ફફડે એવી રીતે કરવાના હોય, બરાબર? આમ અવાજ ના આવે. પણ આ કળિયુગનો મંત્ર છે, એ બોલવાનો એવી રીતે કે એટલીસ્ટ તમને સંભળાય, અને તમારાથી નેક્સ્ટ કોઈક બેઠું હોય તો એને પણ આમ થોડુંક સંભળાય કે શું ચાલે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ કરવું જોઈએ. પછી ઘણા લોકો હોય ને કોમ્પિટિશનમાં, જાણે કેમ કે વધારે માળા કરીને કંઈક એવોર્ડ મળી જવાનો હોય ને. કેટલી માળા થઈ? તો કે ભાઈ મારી 1 થઈ, કે મારી તો 4 થઈ, મારી 8 થઈ. એ વધારે કરવા હરે રામ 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 એમ ન ચાલે. અગડમ બગડમ નહીં. એક એક શબ્દ જે છે ટોટલ 8 વખત હરે આવવું જોઈએ, 4 વખત રામ આવવું જોઈએ, 4 વખત કૃષ્ણ આવવું જોઈએ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે. સ્પષ્ટ ઉચ્ચારણ કરવાનું. આદર ભક્તિ અને એકાગ્રતા સાથે જાપ કરવો જોઈએ. કોઈ પણ જગ્યાએ બેસીને કે ચાલતા કોઈ પણ દિશામાં મુખ રાખીને જાપ કરી શકે. આ કળિયુગનો મંત્ર છે. બીજા બધા જે વૈદિક મંત્ર છે એના માટેના અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે. એ તમે હાલતા ચાલતા ન કરી શકો. તમારે પદ્માસનમાં બેસીને એક સૂર્યની સામે અથવા તો દીવો પ્રગટાવીને કરવો જોઈએ. પૂર્વ દિશામાં મુખ હોવું જોઈએ. સૂર્યાસ્ત પછી ન કરવો જોઈએ. એ બધા વૈદિક મંત્રો છે. જ્યારે આ કળિયુગનો મંત્ર છે. આ તમે ચાલતા ચાલતા પણ કરી શકો. ઘણા બધા ઇસ્કોનના ડિવોટીઝને તમે જોતા હશો, બીડ બેગ હોય આવી રીતે ગળામાં લગાવેલી હોય. સવારે મોર્નિંગ વોકમાં જાય તો ચાલતા ચાલતા કરતા હોય. આવી રીતે ગળામાં બીડ બેગ ભરાવી દીધી અને તમે ચાલતા ચાલતા પણ ચેન્ટિંગ કરી શકો. ટ્રેનમાં તમે ટ્રાવેલિંગ કરતા કરી શકો, બસની રાહ જોતા હો ત્યારે કરી શકો. ગમે ત્યારે તમે હાલતા ચાલતા ઉઠતા બેસતા કોઈ પણ દિશામાં મુખ રાખીને કરી શકો. કોઈ પણ સમયે કરી શકો. આમાં એવું નથી કે સૂર્યાસ્ત પછી ન થાય કે સૂર્યોદય પહેલા ન થાય. એની ટાઈમ યુ કેન ડુ ઇટ. પણ આઈડિયલી બ્રહ્મ મુહૂર્તનો જે સમય કહેવાય, સૂર્યોદય પહેલાનો જે 1.5 કલાકનો સમય હોય છે, એ આઈડિયલ છે. સ્નાન કરતા પહેલા અથવા પછી પણ કરી શકો. છૂટ આપી છે. શિયાળો છે, આટલી કડકડતી ઠંડીમાં એમ લાગે કે 4:30 વાગે મંગળા આરતી પહેલા ક્યાં સ્નાન કરું, તો સ્નાન કર્યા પહેલા પણ કરી શકાય, નો પ્રોબ્લેમ. ગણતરી રાખીને જપ કરવાની ભલામણ કરવામાં આવે છે. ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. 108 માળા ધરાવતી તુલસીની જે માળા હોય એના ઉપર કરવું પ્રિસ્ક્રાઇબ્ડ છે. તુલસી માળા ન હોય તો પછી અલ્ટરનેટ ચંદન કે બીજી કોઈ માળા ઉપર પણ કરી શકાય, પણ એની ગણતરી કરવી જોઈએ. ઘણા લોકો એમ કહે અમે કઈ ગણતરી, અમે આખો દિવસ અમે તો ભગવાનનું નામ લઈએ જ છીએ. એવું નથી. શાસ્ત્રમાં એનું વર્ણન છે કે ગણેલું હોવું જોઈએ. તમે જે આહુતિ આપો એ યજ્ઞની અંદર એ ગણેલી હોવી જોઈએ. અથવા અધરવાઇઝ એ
સારાની બદલે કદાચ ઉલટું ફળ પણ આપે. એટલે આ પણ એક યજ્ઞ છે. એટલે તમે એની ગણતરી કરવાની, માળા ઉપર કરવાનું. શું ન કરવું જોઈએ? મહામંત્રના માત્ર એક ભાગનો જાપ ન કરવો જોઈએ. એક વચ્ચે હતા માતાજી, એને પૂછી કેટલી માળા થઈ, તો મારી તો 100 માળા થઈ ગઈ ને 80 માળા થઈ ગઈ. ને પછી એને તમે પૂછો કઈ રીતે કરો, તો કે હું તો હરે કૃષ્ણની માળા કરું છું. કઈ રીતે? તો કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એમ હરે કૃષ્ણ છે એ મંત્ર નથી. હરે કૃષ્ણ તો આપણે એકબીજાને મળીએ તો એક બોલાવી સંબોધન છે. માળા એટલે કઈ રીતે? એક મણકો હોય એના ઉપર આખો તમારે મંત્ર બોલવાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આટલું બોલીને એક મણકો ફેરવવાનો. પછી પાછું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. પછી બીજો મણકો. પણ તમે આમ કરો હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ. ના, એ માળા ન કહેવાય, એ મહામંત્ર નથી. એટલે માત્ર એક ભાગનો જપ ન કરવો જોઈએ. જપ માળાના સુમેરુ મણકા ઉપર જપ કરવો નહીં. જે આમાં માળાની અંદર જે છે ને સુમેરુ મણકો જે કહેવાય મેઇન, એને આપણે કૃષ્ણ મણકો પણ કહીએ. એને ક્રોસ નહીં કરવાનું. આપણે અહીંયાથી માળા કરીએ છીએ, હા, તો જેવા 108 થઈને અહીંયા આવે ને ત્યાંથી પછી રિટર્ન થઈ જવાનું, માળા ફેરવી નાખવાની, પછી ફરી પાછું કરી ફરી પાછું ફેરવી નાખવાની. એટલે આ કૃષ્ણ મણકો કહેવાય. એને ક્રોસ નહીં કરવાનું, બરાબર? જપ ને એના ઉપર જાપ નહીં કરો. એના ઉપર શું બોલવાનું? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. પુસ્તક વાંચતી વખતે કે અખબાર વાંચતી વખતે કે ટીવી જોતી વખતે જાપ ન કરવો જોઈએ. મોબાઈલમાં એક બાજુ વોટ્સએપ ચાલુ હોય, ઇન્સ્ટાગ્રામની રીલ્સ ચાલુ હોય, ને એક બાજુ હરે કૃષ્ણ એમ. ધીસ ઇઝ નોટ કન્સિડર્ડ. ઇવન ઘણા લોકો ક્લાસ અટેન્ડ કરતી વખતે પણ કરતા હોય. ભાગવતમના ક્લાસમાં માળા કરતા હોય, અત્યારે લેવલ 1 નો ક્લાસ હોય, ભેગું ચેન્ટિંગ ચાલુ હોય. બે ભેગું ન થાય. કાં તમે શ્રવણ કરો ને કાં તમે સ્મરણ કરો, બે ભેગું ન થઈ શકે. કેમ કે આપણે ત્યાં એ મંત્ર બોલીએ ને આપણને સંભળાય એનું પણ ઇમ્પોર્ટન્સ છે. તમે જે હરે કૃષ્ણ મંત્ર બોલો છો તમને સંભળાવો છો. તમે અત્યારે મારો ક્લાસ અટેન્ડ કરતા હો અને ભેગું ચેન્ટિંગ ચાલુ હોય, તો આઈ ડાઉટ કે તમે શું સાંભળો છો. તમે મને સાંભળો છો કે મંત્ર બોલો છો એ સાંભળો છો, એનો કોઈ અર્થ નથી. એમાં નથી તમારું પ્રોપર ચેન્ટિંગ થતું, નથી શ્રવણ થતું. ધીસ શુડ નોટ બી ડન. કાં તમે ક્લાસ અટેન્ડ કરો કાં તમે કરો. જપ કરવાના ફાયદા: પાપની પ્રતિક્રિયામાંથી મુક્તિ. ભગવાને કહી દીધું મામ એકમ શરણમ રજો અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષ વિષ્યામી માં શું છે. અકર્મ છે. અનિચ્છનીય આદતો અને ટેવોથી રાહત મળે છે. ઘણા બધા લોકો છે વ્યસનના અને જાત જાતના બધાના ગુલામ હોય છે. ઘણા લોકો ઇનફેક્ટ કે ફેમિલીમાં કે ભાઈ મારા ફેમિલીમાં છે ને અમુક ખરાબ આદત છે, છોડાવી છે. બેસ્ટ રસ્તો છે ચેન્ટિંગ. બની શકે કે એ ચેન્ટિંગ પણ ન કરે. જે ખરાબ રસ્તા ઉપર હોય, વ્યસન હોય, એ ચેન્ટિંગ ન કરે. પણ તમારે એવી રીતે ચેન્ટિંગ કરવાનું કે એને સંભળાય. એને કહેવાય અજ્ઞાત સુકૃતિ. તમે ચેન્ટિંગ કરો ને એના કાને સંભળાય ને તો પણ ડેફિનેટલી અસર કરે. બીજું કયું એક્ઝામ્પલ છે અજ્ઞાત સુકૃતિનું? હરે કૃષ્ણ. પ્રસાદ. પ્રસાદ, યસ. આપણે જે ભગવાનને ભોગ ધરાવી ઓફર કરીએ એ પ્રસાદ છે. એ તમે ઓફર કરી શકો તમારા ફેમિલી મેમ્બર્સને, તો ધીમે ધીમે એમની જે ખરાબ ટેવ છે એ છૂટી જાય. સૌથી બેસ્ટ ચિંતા અને તાણમાંથી મુક્તિ, સ્ટ્રેસ રિલીવર છે. તમે જો આપણે જયારે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ, તમે કોઈ એવી વ્યક્તિને જો આમ મંત્ર બોલતો હોય અને સાથે સાથે રોતો હોય હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, પોસિબલ જ નથી. તમે જયારે બોલો, ઇવન આપણે છેલ્લે ક્લાસ પૂરો થાય ત્યારે કઈ ચલો બે હાથ ઊંચા કરીને બધા બોલો હરે કૃષ્ણ, આમ કેવું ઓટોમેટિક આપણી અંદર ઉત્સાહ આવી જાય, મોઢા ઉપર ચહેરા ઉપર સ્માઇલ આવી જાય. તો ચિંતા અને તાણમાંથી મુક્તિ મળે, મનની શાંતિ મળે. તમે જોજો ઇસ્કોનના ડિવોટીઝને, તમે ક્યાં નજીક તમારા ઘરની આજુબાજુ કોઈ ટેમ્પલ હોય ને, તમે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર ક્યાં એવા જગ્યા રહેતા હો કે જ્યાં ઇસ્કોન મંદિર હોય નજીકમાં, તમે ક્યારેક સાંજના સમયે જાજો ત્યાં મંદિરમાં, આરતીમાં પાર્ટિસિપેટ કરજો. તમે એ લોકોના ચહેરા ઉપર જોજો, એટલા આનંદથી કીર્તન કરતા હશે, તમને જોઈને જ એમ થઈ જાય કે ના ખરેખર આ મનની શાંતિ આમાં મળે છે, વાસ્તવિક સુખ મળે છે અને બોધ મળે છે. એવા ઘણા બધા એક્ઝામ્પલ છે. હરે કૃષ્ણના જાપ વિશે લોકો શું કહે છે? જ્યોર્જ હેરિસન કરીને એક બહુ જ મોટા ઓલ ટાઈમ બેસ્ટ સેલરમાં જેમનું નામ આવે છે એવા એક મ્યુઝિશિયન થઈ ગયા, જ્યોર્જ હેરિસન. એ કહે છે કે તે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે. શીલા પ્રભુપાદનું જે આખું જે આંદોલન હતું, એને યુનાઇટેડ સ્ટેટ્સ, યુએસએ, આખા બધા કેનેડા ને એ બધી જગ્યાએ સૌથી વધારે, યુકેમાં ને પાશ્ચાત્ય દેશમાં સૌથી વધારે ઇન્ફ્લુએન્સર તરીકે કોઈએ જો એડોપ્ટ કર્યું હોય તો એ જ્યોર્જ હેરિસન હતા. બીટેલ્સ નામનું એનું એક આખું બેન્ડ હતું અને બધું જ છોડી અને એ પણ હરે કૃષ્ણની શરણે આવી ગયા. અને એ એવું કહે છે કે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રેરણા જો ક્યાંયથી મળે તો હરે કૃષ્ણમાં મંત્રમાંથી મળે. ફ્રાન્સના એક જીયો ક્લોડ હેલિશ કરીને એક ડાયરેક્ટર છે, એ કહે છે કે જ્યારે મેં હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કર્યું
then everything started happening for me. બધું જ મારા માટે છે થવા માંડ્યું. આલ્બર્ટ ફોર્ડ મોટર કંપનીના જે માલિક જેને છે, જે અમરીશ દાસ બની ગયા, એ કહે છે કે હરે કૃષ્ણનો જાપ મારા જીવનમાં જબરદસ્ત અસર કરી છે. એના જીવનમાં એટલી બધી અસર કરી કે આજે ફોર્ડ મોટરના જે માલિક જે છે એ પોતે દીક્ષા લઈને અમરીશ દાસ તો બની ગયા, પોતે એના પર્સનલ ફંડમાંથી લગભગ $30 મિલિયન એટલે કે 250 કરોડથી વધારે રકમનું એમણે ડોનેશન આપ્યું, અને પોતાના મિત્ર વર્તુળ અને બીજી બધી જગ્યાએથી બીજું લગભગ 800 થી 1000 કરોડનું ફંડ યુએસએ થી અહીંયા લઈ આવી અને ભારતની અંદર પશ્ચિમ બંગાળમાં કલકત્તા પાસે માયાપુરમાં વિશ્વનું સૌથી મોટું હિન્દુ ટેમ્પલ અત્યારે આકાર લઈ રહ્યું છે, અને આ વર્ષના એન્ડમાં અથવા તો 2025ની શરૂઆતમાં કમ્પ્લીટ થઈ જશે. એટલું ભવ્ય રાધાકૃષ્ણનું મંદિર છે એ ત્યાં નિર્માણાધીન છે એ આમની સેવાથી. એનડી દેસાઈ અગ્રણી ભારતીય ઉદ્યોગપતિ છે, તમે આમનું નામ સાંભળ્યું હશે. નડિયાદમાં એક ઇન્સ્ટિટ્યૂટ છે, ઇનફેક્ટ યુનિવર્સિટી છે, ડીડીઆઈટી. એ જે ડીડીઆઈટી જે છે, ધરમસિંહ દેસાઈ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, એ આમના ફેમિલીના એનડી દેસાઈ, એટલે એનડી દેસાઈમાંનો જે ડી છે એમના ફાધરનો છે, અને બહુ જ મોટા બિઝનેસમેન છે. અપાર લિમિટેડ, જી અપાર લાઇટિંગ, સીએમએ ટ્યુબ્સ, અપાર ઇન્ફોટેક. એ કહે છે કે હું ઘણા વર્ષોથી હરે કૃષ્ણનો જાપ કરું છું અને મને ક્યારે વધુ આનંદદાયક, આનાથી વધારે આનંદદાયક મને કંઈ બીજું મળ્યું નથી. ઇનફેક્ટ એમણે પોતે દીક્ષા લીધી હતી એનડી દેસાઈએ. એમનું નામ હતું શ્રીનાથજી પ્રભુ. થોડા સમય પહેલા એ કોલોકધામ સિધાવી ગયા. પણ વન ઓફ ધ ટોપ બિઝનેસમેન ઓફ ઇન્ડિયા, ઋષિકેશ મફતલાલ ગ્રુપ આપણે જાણીએ છીએ, બિઝનેસ સીઈઓ ઓફ ધ મફતલાલ ફેબ્રિક્સ. હરે કૃષ્ણને જાપ કરતા મને મારા જીવનના બધા જ ઉતાર ચઢાવનો સામનો કરવામાં મદદ મળી છે, જેમાં એક મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ છે. ઋષિકેશ મફતલાલ જે છે એ મુંબઈમાં ઇસ્કોન ચોપાટી આવેલું છે, એની સાથે 3 જનરેશનથી એ સંકળાયેલા છે, અને એના હેઠળના જે કોઈ પણ ટ્રસ્ટ અને બધા સામાજિક કાર્ય ચલાવે છે એના એ હેડ છે. રોજ સવારે 4 વાગે ઉઠી અને મંગળા આરતી કરે છે, અને પોતાનો પૂરો પરિવાર જે છે આમાં પૂરેપૂરો ઇન્વોલ્વ છે. બહુ મોટા બિઝનેસમેન છે. આપણે મફતલાલ ફેબ્રિક્સ એટલે આપણે લગભગ બધા ગુજરાતીઓ જાણતા જ હોઈએ. અને એવું કહે છે કે જે કંઈ પણ હું આજે કરી શકું છું એ બધામાં મને મદદ જે છે હરે કૃષ્ણ મહામંત્રે કરી છે. ઇનફેક્ટ એ પણ દીક્ષિત છે ને એમનું નામ શ્રી કૃષ્ણ ચંદ્ર પ્રભુ છે. NS ફોક્સ ડચ મોડેલ છે. મોડેલ હોય એટલે તમે સમજી શકો છો એનો પહેરવેશ કેવો હોય, એની લાઈફસ્ટાઈલ કેવી હોય, અને કેવા વ્યસન બધા હોય. એ કહે છે કે જાપે મને ખરાબ ટેવ છોડી દેવામાં મદદ કરી, તેનાથી મારી વસ્તુઓને જોવાની દ્રષ્ટિ બદલાઈ ગઈ છે. અને અત્યારે એ જમણી બાજુનું ચિત્ર એનું જોઈ શકો છો. ડાબી બાજુએ વોગ મેગેઝિનના કવર પેજ પર આવ્યા ત્યારનું ચિત્ર છે, અને જમણી બાજુએ શુદ્ધ ભારતીય પરિધાનમાં એફિલ ટાવર પાસે ફ્રાન્સમાં, પેરિસમાં હરે કૃષ્ણ મંત્ર ઉપર કીર્તન કરી રહ્યા છે. વિકી ઓવર્ટન, યુરોપના પ્રખ્યાત મોડેલ, સેમ સ્ટોરી. હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કરીને હું જબરદસ્ત ખુશી અનુભવું છું. સંપૂર્ણ ભારતીય પરિધાન પહેર્યો છે, વૈષ્ણવ તિલક કર્યો છે. બ્રુસ ક્લિનબર્ગ છે, યુએસ મરીન કોર્પ્સ જે કહેવાય એના અધિકારી છે. જીવન પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ વધુ તેજસ્વી છે હરે કૃષ્ણ ભક્તો સાથે જોડાવાનું શરૂ કર્યા પછી અને મહામંત્રનો જાપ કર્યા પછી. માર્કો ફેરિની, ઇટલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર છે. એ કહે છે કે જાપ છે મને ભગવાનની વધારે નજીક લઈ જાય છે. ડેવિડ વુલ્ફ, ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટીના સોશિયલ સાયન્સના માસ્ટર છે. એણે એક આખું રિસર્ચ પેપર તૈયાર કર્યું છે કે જે લોકોના જીવનમાં સ્ટ્રેસ હતો એ લોકોનું માનસિક જે કંઈ પણ પરિસ્થિતિ છે એ બિફોર ચેન્ટિંગ અને આફ્ટર ચેન્ટિંગ, જ્યારથી એમણે હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ શરૂ કર્યું એના પછી, તો કે મહામંત્ર જે છે એ તણાવ, હતાશા અને અજ્ઞાનતાના મોડને નોંધપાત્ર રીતે ઘટાડે છે અને સારાપણાની રીતમાં નોંધપાત્ર વધારો કરે છે. તમે ખાલી ગૂગલ કરજો, ડેવિડ વુલ્ફ બહુ જ મોટા સાયન્ટિસ્ટ છે, અને અત્યારે સંપૂર્ણ ભારતીય પરિધાનમાં કુર્તો ધોતી પહેરે છે, વૈષ્ણવ તિલક કરે છે, ચેન્ટિંગ કરે છે. પોલ બ્લેર છે, પ્રિન્ટિંગ એક્ઝિક્યુટિવ. એ કહે છે કે જ્યારે હું તણાવમાં હોઉં છું ત્યારે હું કીર્તન કરું છું. તે એક વસ્તુ છે જે મારી બેટરી ચાર્જ કરે છે, તે મારું મન સાફ કરે છે અને મને ફરીથી ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. સેલી રેલે કરીને એક બિઝનેસ વુમન છે. જ્યારે હું નર્વસ હોઉં છું ત્યારે મને મંત્રોચ્ચાર ખૂબ જ શાંતિ આપે છે. હું નાની નાની બાબતોમાં ડગમગતો નથી. રમેશ લાલ, ટોરન્ટો હેલ્થ સ્પાના માલિક. એ કહે છે કે હરે કૃષ્ણનો જાપ કરવો અને કૃષ્ણ ચેતના પર અધિકૃત પુસ્તકો વાંચવાથી મને ખૂબ શાંતિ મળી છે. આવા તો કેટલા ઢગલો બંધ એક્ઝામ્પલ છે. અને જેમ હરે કૃષ્ણ મહામંત્ર આ બધા લોકોને પડ્યો એમ તમને બધાને પણ પડે એવી શુભકામના સાથે વિલ એન્ડ ઇટ હિયર.
વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર, શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. ઊંડો શ્વાસ લઈને, બે હાથ ઊંચા કરીને, વિડીયો ઓન કરીને બધા મારી સાથે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ શ્રીમદ પ્રભુજી. બધાને.